જબરજસ્ત એક જગ્યાએ આવ્યા હજી ફાસ્ટ ફૂડના દીવાના માટે બેસ્ટ જગ્યા છે. અહીંની સેન્ડવિચીસ બહુ જ ફેમસ છે. એમાંથી દેશી ડેલા સ્પેશિયલ અને એક એની ચીઝ ગ્રીલ સૌથી વધારે ફેમસ છે. મેજોરિટી લોકો એ ખાવાનું અહીંયા પસંદ કરતા હોય છે. કુલદીપભાઈ કેટલો સમય થયો? અમારે વર્ષ થશે હમણાં પાછો. ઓકે, તો એક વર્ષમાં આટલી બધી આપણી સેન્ડવિચ ફેમસ થઈ ગઈ છે. હા, શું વાત છે. આ 3 લેયરમાં બને છે. 3 લેયરમાં. ઓકે, આ મસાલા છે. હા, આ સ્પેશિયલ ગ્રીલ મસાલો છે. લોટ્સ ઓફ ચીઝ. હા, હું આવ્યો ને ત્યારથી પાછળ એમને જે દુકાન છે ને એમાં ટેબલ ખાલી નથી. કન્ટિન્યુ બધા ફાસ્ટ ફૂડ અહીંયા નાસ્તો કરે છે, સેન્ડવિચીસ ને એવું બધું. આ દેશી ડેલો સ્પેશિયલ છે આપણે. આમાંય 3 લેયર્સ આવશે. હા, 3 લેયર્સ આવશે. ઓકે, એની જોડે બટર ચટણી આપણે આપીશું. વાત છે, અલગ એમ. હા, અલગ. ઘણા સાઈડમાં માથે લગાડી દેતા બટર. નહીં, માથે નહીં, આ તો બટર ચટણી જ આપીશું. મિક્સ કરી નાખવાની. હા, નવું. ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને અમે હજી અત્યારે સુરતમાં અને ચેતનભાઈ મારી સાથે જોડાયા છે અને અમે જબરજસ્ત એક જગ્યાએ આવ્યા હજી ફાસ્ટ ફૂડના દીવાના માટે બેસ્ટ જગ્યા છે. અહીંની સેન્ડવિચ, મેગી, ઘણી બધી વસ્તુઓ રાખે છે. ફાસ્ટ ફૂડની આઈટમ, પીઝા, બર્ગર બધું રાખે છે. પણ સેન્ડવિચીસ બહુ જ ફેમસ છે. એમાંથી દેશી ડેલા છે, આ જગ્યાનું નામ છે દેશી ડેલા સ્પેશિયલ, અને એક એની ચીઝ ગ્રીલ સૌથી વધારે ફેમસ છે. મેજોરિટી લોકો એ ખાવાનું અહીંયા પસંદ કરતા હોય છે. વધુ જાણકારી માટે લોકેશન આપણને ચેતનભાઈ જણાવશે. ચેતનભાઈ, કઈ જગ્યાએ આવ્યા છીએ? નાના વરાછાની અંદર સિમાડા BRTSથી બાપા સીતારામ ચોક આવીએ ને, બાપા સીતારામ ચોકની અંદર જે ખાવ ગલી છે ને ત્યાં જ એમનું આખું આ સેટઅપ આવેલું છે. ઓકે, અને બહુ નાના પાયાથી ધીરે ધીરે શરૂઆત કરી છે. 2 પાર્ટનર છે, એકદમ યંગ છે ભાઈ, અને બહુ જબરજસ્ત કામ છે. હવે કેવી રીતે ભાઈ બનાવે છે પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? મજામાં. શું નામ સાહેબ તમારું? કુલદીપ. કુલદીપભાઈ, કેટલો સમય થયો? અમારે વર્ષ થશે હમણાં પાછો. ઓકે, તો એક વર્ષમાં આટલી બધી આપણી સેન્ડવિચ ફેમસ થઈ ગઈ છે. હા, શું વાત છે. મતલબ રિસ્પોન્સ સારો છે પબ્લિકથી આપણને એમ. કેમ કે અહીંયા આપણે ચોખ્ખાઈ રીતની રાખીએ છીએ અને પબ્લિકને એમ કે આવું જોતું હતું અહીંયા કે તમે ચાલુ કર્યું બહુ સારું થયું એમ. પબ્લિકને એના એરિયા પ્રમાણે એમ કે અહીંયા રિસ્પોન્સ સારો છે એમ કે અમને. અને કોઈને આ જગ્યાએ આવવું હોય તો તમે એકવાર એક્ઝેક્ટ લોકેશન જણાવી દો ને. અમે આયા બાપા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ અમની સામે ખાઉદરા ગલી કહેવાય છે, બરાબર? હા, હિન્દુ પાનની બાજુમાં. ઓકે, અને ટાઈમિંગ શું હોય છે આપણો? હવે સવારે 11 થી રાતે 11. ઓકે, અને મેનુમાં શું શું રાખીએ છીએ? મેનુમાં છે ચીઝ ગ્રીલ છે, વડાપાઉં છે, હોટડોગ છે, બર્ગર છે, પિઝા છે અને મેગી છે. સૌથી વધારે હાઈએસ્ટ સેલિંગ શું છે? સેન્ડવિચ. હાઈવે સેલિંગ ગ્રીલ સેન્ડવિચ ઓકે, અને વડાપાઉં. ઓકે, તો આજે અમને શું ટ્રાય કરાવશો? તમને કરાવશું ચીઝ ગ્રીલ પહેલાં કરાવશું ટ્રાય. ઓકે, ઓકે, તૈયારી કરો, ચાલુ. હા, આ 3 લેયરમાં બને છે. 3 લેયરમાં. ઓકે, આ મસાલા છે. હા, આ સ્પેશિયલ ગ્રીલ મસાલો છે. આ કયો મસાલો છે? આ આપણું કટિંગ છે બધું. વેજીટેબલ. કેપ્સિકમ. હા, કેપ્સિકમ, ટામેટા અને એ બધું છે. ઓકે, સેકન્ડ લેયરમાં આવશે ને? હા, અને પણ આપણો સ્પેશિયલ મસાલો બનેલો જ છે ગ્રીલનો. અચ્છા, ચાટ મસાલો જ છે. ઓકે, પણ મારો જાતે બનાવેલો છે. ઓકે, લોટ્સ ઓફ ચીઝ. હા, પહેલેથી તમે ફૂડ લાઈનમાં જતા કે આની પહેલાં કાંઈ બીજું કરતા? નહીં, હું તો પહેલાં ડાયમંડમાં 9 વર્ષ કર્યા ભાઈ. પછી ઓઇલ મેકર મશીન બનાવવા જતો હતો. હા, પાંડેસરા. ત્યાંથી પછી કેવું છે કે સેલેરી વધારી નહીં એટલે હું ત્યાંથી નીકળી ગયો. પછી 3 મહિના ઘરે જ બેઠો હતો. પછી અચાનક બધા દોસ્તારો બધા મિટિંગ કરીને વાત કરી કે શું કરશું આપણે એમ. ઓકે, તો બધા કે કંઈ નહીં, કંઈક પોતાનો ધંધો કરીએ જ. એમાંથી બધું ધીમે ધીમે ઘરે બધું ટ્રાય કર્યું બનાવવાનું, અને પછી દુકાન રાખીને આ ચાલુ કરી દીધું. અને સક્સેસ મળી? હા, સક્સેસ મળી. પહેલાં ડર હતો મતલબમાં કે આપણને આવડતું નથી તો શું થશે એમ. પણ ધીમે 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 ચાલુ કર્યું તો આપણને પબ્લિકનો રિસ્પોન્સ સારો મળ્યો. ધંધો શીખવાડે. અત્યારે બધી રીતે આપણે બધું બનાવી શકીએ આપણી રીતે એમ. કોઈ બી વસ્તુ ચાલુ કરવી હોય તો બી કરી શકીએ તરત. હું આવ્યો ને ત્યારથી પાછળ એમને જે દુકાન છે ને એમાં ટેબલ ખાલી નથી. કન્ટિન્યુ બધા ફાસ્ટ ફૂડ અહીંયા નાસ્તો કરે છે, સેન્ડવિચીસ ને એવું બધું. અને ગરમીનો સમય છે ને ઓલરેડી અહીંયા વરિયેળીનું શરબત છે ને એ મળે છે. મસ્ત પીવડાવ્યું ભાઈ, બહુ મસ્ત હતું. એ બી મસ્ત હતું ભાઈ. સેન્ડવિચ તૈયાર. હા, એની જોડે બટર ચટણી આપણે આપીશું. વાત છે, અલગ એમ. હા, અલગ. ઘણા સાઈડમાં માથે લગાડી દેતા બટર.
નહીં માથે નહીં, આ તો બટર ચટણી જ આપીશું. મિક્સ કરી નાખવાની. હા નવું હો. આ એકવાર ખાય ને કોઈ બી તો મજા આવે આની જોડે ખાવાની. એમ હા સોસ એમ જ. ચટણી સાથે ગ્રીલ સેન્ડવિચ. ઓકે રેડી. આ સેન્ડવિચ આપણી તૈયાર થઈ ગઈ છે અને સાઇઝ ખરેખર બહુ મોટી સાઇઝ છે. આ એક પૂરી કરીને તો પેટ ભરાઈ જાય એવડી સાઇઝ છે. બીજી એક સેન્ડવિચ હજી ભાઈ રિકમેન્ડ કરે છે, હજી બનાવડાવવાની છે, પણ અમે ગ્રુપમાં છીએ 4-5 જણા એટલે વાંધો નહીં આવે. સ્પેશિયલી ચેતનભાઈને બહુ પસંદ છે એટલે લગભગ અડધી તો ખાઈ જશો. નહીં એકાદું બટકું લેશે. અને આ એક વસ્તુ ડિફરન્ટ જોઈ મેં ફર્સ્ટ ટાઈમ, બટરવાળી ચટણી હો ભાઈ. જનરલી છે ને બધા ટોસ્ટ કરવા ટાઈમે ઉપર નીચે બે બાજુ બટર લગાવતા હોય. આ એમને ટોસ્ટ કરી છે ને એકદમ ક્રિસ્પી, બહુ મસ્ત લાગે છે. ટેસ્ટ બી બહુ સારો છે અને બટર ચટણી કંઈક ડિફરન્ટ લાગે છે ટેસ્ટ. ટૂંકમાં એ ભાગનું જે બટર હતું ને એમાં ચટણી મિક્સ કરી નાખ્યું જ ભાઈએ. નહીં મેજોરિટી અહીંયા અમારે સુરતમાં આ રીતે જ આપે. હા મેજોરિટી સુરતમાં સોસ ચટણી અને બટર ગ્રીલ સેન્ડવિચ જ્યારે એનું કોમ્બિનેશન કરીને જ આપે. એમ સૌથી વધારે આ એમની સેન્ડવિચ હોટ ફેવરિટ છે. બહુ મસ્ત ટેસ્ટ આવે છે. 2 લેયર આપણે જોઈએ અલગ અલગ, એકમાં એમનો મસાલો લગાવ્યો છે અને એકમાં બધા ઓલા વેજીટેબલ્સ નાખ્યા છે. મસ્ત ફ્લેવર છે. હવે જે નેક્સ્ટ સેન્ડવિચ કેવી રીતે બનાવે છે ને શું છે ને એ આગળ તમને રેસીપી બતાવી. આ કઈ સેન્ડવિચ બને છે? આ દેશી ડેલો સ્પેશિયલ છે આપણે. આમાંય 3 લેયર્સ આવશે? હા 3 લેયર્સ. ઓકે. ફૂલ લોડેડ છે. ઉપર ચીલી ફ્લેક્સ ઓરેજ આવે છે. ઓકે. વેજીસનો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે. અંદર મસાલો બસાલો અને જે અંદર સોસીસ એડ કર્યા છે ને લાજવાબ એમ. હાફ બાઇટ લેવાઈ ગયું છે. ઈટ એન્ડ __ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, જે લોકો ન જોતા હોય તેના ઉપર જોડાઈ શકો છો. રીલ આવી ગઈ છે એની આ બાઇટ છે અને બટર ચટણી સાથે આ એમની જે દેશી ડેલા સ્પેશિયલ છે એ બી બહુ મસ્ત છે. નીચેનો બેઝ છે ને એકદમ ક્રન્ચી છે, ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો. એકદમ ટોસ્ટ છે. અને મને પર્સનલી આ તો હવે ધીરે ધીરે આપણે અહીંયા બહારની ફ્રેન્ચાઇઝીઓ આવવાની શરૂ થઈ. બાકી આપણે શરૂઆત અહીંયા બર્ગર, હોટડોગ, સેન્ડવિચીસ આ દેશીઓ ઓનના જ હતા, તમને ખ્યાલ હોય તો. નામે એટલે જ આ ભાઈ એ રીતનું આપ્યું છે. આ જે ટચ છે ને એ મને પર્સનલી બહુ મજા આવે છે લ્યો ને. કેમ કે આ જે ક્રિસ્પીનેસ છે ને એ આમાં થાય, ઓમાં ન થાય. અને જેમ ભાઈ ફ્લેવરની વાત કરી, સોસીસ ને એ બધું નાખેલું છે. જે કાંઈ બી આનું કોસ્ટિંગ હોય છે ને એ જ બહુ વધારે હોય છે, કેમ કે આ બધું ચીઝ ને મેયોનીઝ ને એ બધું નાખતા હોય છે. ઘણી બધી સેન્ડવિચીસ બનાવે છે, મેંગી છે, જો કન્ટિન્યુ ચાલુ જ છે, એકવાર આવો જો. અને જે આપણે સૌથી પહેલાં ટ્રાય કરી ને એ જ સેન્ડવિચ બને છે. સૌથી વધારે લોકો એ ખાવાનું પસંદ કરે છે ને એના પછી આ. બાકી મેગી ને બધું ઘણું બધું મળે છે. અને હવે એક બાઇટ લઈને બતાવી દઉં પાછું. ઇન્સ્ટાનું તો છે. હવે આમ તો છે ને 4-5 જણા છે એટલે વાંધો નથી આજે, કેમ કે આ સેન્ડવિચ લોડેડ છે ઓલરેડી. આ 2 જણા ખાઈ શકે એટલી ક્વોન્ટિટી છે. અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને આ માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો. સાંજના ટાઈમે અહીંયા ગજબ રસ હોય છે. આ આખી ખાણીપીણી માર્કેટ જ જેમ ભાઈ આગળ કીધું ખાઉદરા ગલી કહેવાય છે. અને સુરતથી આપણે જેટલા લોકો ભાઈ બહેનો આ વિડીયો જોતા હોય ને તો આ જગ્યાએ કોણ નાસ્તો કરવા આવે છે એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.